नमो अरियंताणं नमो सिद्धाणं नमो वायर्याणं नमो वज्रायाणं नमो लोहे संवसावणं। हे सोपंच नमुकारो सौपावपनाशनो मंगलानं च सव्येषीं परमममवै मंगलम्। मंगलम भगवान वीरो मंगलम गौतम प्रभु मंगलम सुलभद्राद्या जैन धर्मोस्तु मंगलम। प्रवचन नो विषय छे प्रश्न पूछे गौतम गंधर उत्तर आपे वीर तीर्थंकर। कोई अज्ञात अने अनामी करता ए बनावेलो 64 गाथा 48 प्रश्न उत्तर थी सुशोभित गौतम पृच्छा नाम नो आ ग्रंथ गुरु गौतम स्वामीजी ना हृदय माथी वहेतु एक दयानु झरणु एक करुणा नो रोध एनी आपने प्रतीति करावतो आ ग्रंथ छे के परमात्मा महावीर समक्ष ज्यारे ज्यारे पण समय मल्यो ज्यारे पण तीर्थंकर परमात्मा महावीर नो मूल्यवान समय एमने प्राप्त थयो अने तरत ज एमने जगतना जीवोना दुखोनी तकलीफनी पीड़ानी समस्याओनी वातने प्रश्न रूपे रजू करी अने जगतना जीवोने साचु मार्गदर्शन आपवा माटे एमनी पासेथी सवालो प्राप्त कर्या अने एना जवाबो जे आपणने आप्या ए आ गौतम पृच्छा नामनो आ ग्रंथ छे। अगर विचारी लो कि गौतम स्वामीजीए आ सवाल ज न पूछ्यो होत के जीव पंचेन्द्रियना भोगमांथी एकेन्द्रियना भोगनी अंदरमां कया कारणे जाय तो आपणे आ मोहनीय कर्मनी वात केवी रीते खबर पड़वानी हती, एकेन्द्रियोनी दुनियानी वात केवी रीते खबर पड़वानी हती। 2000 सागरोपमनी स्थिति ज्यां आगळे काय स्थिति छे ए एकेन्द्रियनी दुख भरी दुनियानी वात आपणे खबर केवी रीते पड़वानी हती। मातने मात्र दया करी गौतम स्वामीजीए अने परमात्मा पासेथी आपणे आ माहिती प्राप्त करी। चलो कदाच एनाथी अड़की न सकी कदाच मोहनीय कर्म ने जीवन में रोकी न सकी मोहनीय कर्म ने परवश बनता कदाच आपणे अड़की न सकी पॉसिबल छे। अनादिकाल थी हावी थयेलो हूँ एने पराजित करवो कई सहेलू काम नथी। समग्र विश्वना गुंडा टाइप मणसो खूंखार गुंडा भेगा थई अने एक ज व्यक्ति ऊपर ज्यारे आक्रमण करता होय विचारी लेजो समग्र विश्वना कहू छू मात्र इंडियाना नहीं अमेरिकाना मेक्सिकोना जापानना चीनना पाकिस्तानना आ विश्वना बधा ज देशोना गुंडा भेगा थई अने एक ज व्यक्ति ऊपर टार्गेट करे आक्रमण करे अने ए एक व्यक्ति ए बधा ज गुंडाओने केवी रीते हंफावी सके आना करता कई हजार गणी लाखों गणी ताकत धरावनारो आ मोहनीय कर्म छे। अने एक व्यक्ति ऊपर जारे एटेक करतो होय आक्रमण करतो होय एक व्यक्ति ने टार्गेट बनावी ने फसावानु जारे मोह राजा नक्की करतो होय एनी सामे एवा भलो भलो मूके एनी सामे एवा निमित्त मूके एनी सामे एवी वस्तुओ धरे एनी सामे एवू रूप मूके एनी सामे एवा पांच प्रकारना शब्द आदि विषयोनु रजूआत करे केवी रीते जीव बची सकवानो हतो चाहे उच्च कोटीनो श्रमण होय के चाहे बहु सारा लेवलनो श्रावक होय के बहु सामान्य धर्मात्मा होय दरेक व्यक्ति मोहनीय कर्मना हुमलानी सामे हारी गयेला छे परंतु एने हंफावानु काम जो करवू छे मोहना प्रभाव ने घटाडवानु काम जो करवू छे तो आजे चार रस्ता बताव्या चार उपाय जे बताव्या एक छेल्ली वात बतावी दऊं मोह राजानी एटली बधी मोह राजाने उपमा आपवामां आवी छे। एक जग्याए बहु मजानी वात लखी छे के मोहनीय कर्म एटले शुं तो के बिलाड़ीना पग अने उंदरनी फूक बराबर मोह कर्म छे। फरी वात बिलाड़ीना पग अने उंदरनी फूक बराबर मोहनीय कर्म छे। केवी रीते ज्यारे उंदर करडे छे अने एवी मीठी फूक मारे एवी सरस मजानी आपणने हवा मारे एक कातरी रहेलो छे लोही काढ़े छे चामड़ी खाई रहेलो छे कोई केता कोई खबर न पड़े सुनारा मानस ने एक नानकड़ो मच्छर करडे अने मानसनी जो ऊंघ डिस्टर्ब थती होय तो आटलो मोटो उंदर डंख मारतो होय करडतो होय बचका भरतो होय मांस खातो होय चामड़ी खातो होय लोही काढतो होय अने खबर ना पड़े बस ए उंदरनी फूक एटले एवा प्रकारनुं सोल्यूशन छे के जेम डॉक्टर ऑपरेशन वखते छरी मारे छे पर क्लोरोफॉर्मना कारणे खबर नथी पड़ती
बस आ उंदर ना फूकनी आ ताकत छे के सूतेला मानस ने फूक मारी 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 ने एवो करडी खाय एवो लोही लोहाण करी नाखे एना आखा भागनी अंदर में एवं बाको रूपाड़ी ने ओला ने खबर पड़ न पड़े सवारे उठे तारे खबर पड़े कि हाईला ये क्या हो गया। बस आ मोहनीय कर्म एटले मुंदर नी फूक छे एवी मीठी फूक मारशे एवा तमने मोहनीय कर्म ना घेनी अंदर में सुवाड़ी देशे के जे विनिपात करनारो विनाश करनारो खत्म करनारो नुकसान करनारो भव भव सुधी आपने परेशान करनारी दरेक बाबतो दरेक वस्तुओ दरेक साधन दरेक सामग्री दरेक व्यक्ति दरेक ग्रुप दरेक सौंदर्य आपने बहु गमे बहु सुंदर लागे बहु मजानु लागे किंपाक फल जेवी उपमा आपवामां आवी छे। अने बीजा नंबर में बिल्ली ना पग उंदर जेवो सावधान प्राणी बिलाड़ी बाजू नी अंदर में आवे छे तो पण खबर नथी पड़ती कारण के बिलाड़ी ना पग में एवा प्रकार नी गादी मूकेली होय के ऊपर थी पड़तू पण मूके छता पण अवाज ना आवे एना पग नी गादी जेवी होय। बस आ लोको जेवी रीते छुपाई ने विनाश वेरे पछी आपणे खबर पड़े के बिलाड़ी बाजू नी अंदर में आवी गई अने उंदर फूक मारी ने करड़ी गयो। सेम मोहनीय पासे आवी ताकत छे के आपणो मित्र बनीने आवे आपणो स्वजन बनीने आवे आपणो हितचिंतक बनीने आवे आपणे एम लागे के नहीं आ केटलुं बधुं मने सरस सरस लागे छे शुं लोको कहे छे के आ संसारमां सुख नथी कोई आनंद नथी कोई मजा नथी जो आ केटलुं बधुं मजा आवे केटलो बधो आनंद आवे आ खावानो केटलो बधो आनंद। बस आ एक फूक एवी मारे छे के एने खबर नथी पड़ती परंतु फूकनुं ज्यारे घेन उतरी जशे अने ज्यारे विनाश आपणी सामे आवशे त्यारे एने खबर पड़शे के केटला मोटा विनिपातमांथी हुं गुजरी गयेलो छुं। चलो हवे आवा मोहनीय कर्म एनी बहु बधी आपणे वातो करी जले जेटली वातो करो एटली ओछी पड़वानी शास्त्रोनी अंदरमां मोह राजानी भयंकरताने वर्णन करवाना पानाना पाना भरेला छे। हवे आवुं मोहनीय कर्मने खतम करवाना जे चार उपाय जोया बे पॉजिटिव अने बे नेगेटिव आजे अमदावादनो इतिहासनो प्रसंग बतावो छे के सदनिमित्तो वच्चेनो सहवास अने सदनिमित्तोनुं रसपूर्वकनुं सेवन केवी कमाल करी बतावे छे। आ दृष्टांत एटला माटे बताऊं छुं के हजी पण एवा केटलाक व्यक्तिओ विचारे छे के सोसायटीमां रहेवा जोईए दूर दूरना इलाकानी अंदरमां रहेवा जोईए जेम सूरतनी अंदरमां वेसू पाल एवी रीते अमदावादनी अंदरमां दूर दूरनी सोसायटीओ हवे जेम आंबली अने सिटी लाइफ सुधी सेटेलाइट सुधी अमदावाद बधुं चाल्युं एवी रीते दरेक शहेरोनी अंदरमां आवी रीते हवे बिल्डरो बिल्डिंगो बनावी दे मोटी मोटी योजनाओ मूकी दे स्विमिंग पूल आपे टेनिस कोर्ट आपे फरवानी जग्या आपे बेंक्वेट हॉल आपे एटली मजानी सुविधा आपे बस गामनी बहार रहेवानुं गाड़ी छे छोकरावाले स्कूलमां मूकी आवशुं आपणे ऑफिस जशुं एकदम पीसफुल एरियानी अंदरमां रहेवुं छे। पण सदनिमित्तोनी गैरहाजरी हशे तो जीवननी अंदरमां कोण बचावी शकशे अने एक सारुं निमित्त जीवनमां केवुं बचावी शके छे आ दृष्टांत बतावानुं कारण एक ज छे के हजी पण कोई दूर रहेवा माटे जतुं होय बहु ऊपर ऊपर नी बिल्डिंग नी अंदर मां रहेवा माटे जता होय 50 60 70 80 मां मारे ज्यां कोई महात्माना पगला नहीं थवाना कोई गुरु भगवान क्यारेक क्यारेक तमे स्पेशियल विनंती करो बहु आग्रह करो अने महात्मानी ताकत होय युवान साधु भगवंत होय मोटू ग्रुप होय मोटो समुदाय होय बोरो परिवार होय तो कदाच आवी सके वरना पॉसिबल नथी आवानुं। तो एमना माटे आ दृष्टांत बताऊं छूं कि आजथी 1200 वर्ष पहेलानी आ घटना छे अमदावादनी धरती ऊपर बनेली आ सत्य घटना। अमदावादने ते समयनी अंदरमां राजनगर गणातुं हतुं अने ए अमदावाद आखुं वस्तुतुं पोरोनी अंदरमां आजनी पारडी एरिया तो हजी सपनुं पण नहोतुं कल्पना पण नहोती आखी पोरोनी पोरो जैन परिवारोथी उभरायेली हती अने ए एरियानी अंदरमां एक शावक रहे અને એ શાવકનો દીકરો હતો જેનું નામ હતું સૌભાગ્યચંદ। પિતાજી બહુ ધર્મિષ્ઠ હતા પરંતુ એનું કામ દુર્ભાગ્યથી પરાકાષ્ઠાવાળું હતું નામ ભલે સૌભાગ્ય હતું પણ કામ બધા દુર્ભાગ્યની પરાકાષ્ઠાને સૂચવતા હતા। જો એના ઘરની બાજુની અંદરમાં બધા જ સારા નિમિત્તો હતા પણ રસપૂર્વક સેવન ન કર્યું એકલા નિમિત્તોની હાજરીથી કામ નહીં થાય દૂધ થાળીમાં મૂકી દેવાથી કામ નહીં થાય દૂધનું સેવન કરવું પડશે રોટલી થાળીમાં મૂકી દેવાથી શક્તિ નહીં આવે રોટલીનું સેવન કરવું પડશે વિટામિન્સની ગોળી માત્ર ખિસ્સામાં લઈને ફરવાથી કામ નહીં થાય એને મોઢાની અંદરમાં પધરાવી પડશે એનું સેવન કરવું પડશે ઇસકો વાપરના પડેગા લેના પડેગા દવાઈ કો મુંહમાં ડાળની પડેગી તો એની તાકાત આવે। એટલે એના ઘરની બાજુની અંદરમાં જીના લઈ ઉપાશ રહી સારા પાડોશીઓ અમદાવાદનો 1200 વર્ષ પહેલાનો સમય
आखी ने आखी पोरो जैनो थी उभराती हती। जैन नगर कहवातु हतु, राजनगर कहवातु हतु। आ बधुज होवा छता एक गलत निमित्तो नो एनु सेवन कर्यु, एने गलत निमित्तो पकड्या। खराब मित्रों नी सोबत, गंदा मित्रों नी सोबत आ वर्तमान समय नी अंदर मा मोटा भागना दीकरा दीकरियों नी जिंदगी खाना खराबी बने छे एक खराब दोस्तों ना कारणे। कारण के स्कूल नी अंदर मा तो खबर नथी कया दोस्तारो बनता होय छे, एटले माता पिता ए पोताना दीकरानी साथे एवो व्यवहार राखवानो के जे स्कूल नी आवीने बधी ज वात माता पिता ने करे। एमांथी होशियार माता पिता एक एक वाक्य पकड़ीने के ओला मित्र ए कीधेलू अने दीकरा ने बचावी ले छे। तो खराब मित्रों नी सोबते चढ़ी गयेलो आ सौभाग्यचंद साते व्यसन नो शिकार बनी गयो। साते व्यसन मां निपुणता प्राप्त करी लीधी। सात व्यसन नी अंदर मां एवो चकचूर बनी गयो के दुनिया आखी बदलाई गई। हवे एनो पत्तो मेरवो होय तो का दारूना पीठा मां जवानुं, दारूना अड्डा नी अंदर मां जवानुं, का जुगारना अड्डा ऊपर जवानुं, का पानना गल्ला ऊपर जवानुं, જ્યાં સતત ટપોરી જેવા માણસો, ગંદા માણસો, જનાજ જતી આવતી દીકરીઓની મશ્કરી કરનારા માણસો, એ લોકોને વિકારી નજરથી જોનારા એવા યુવકોના ટોરાની અંદરમાં રહેતો હતો। પિતાજી એના બહુ દુઃખી હતા, ભયંકર દુઃખી હતા, પણ પિતાજી તો ચાલી ગયા, છતાં પણ આ સૌભાગ્યચંદ સુધર્યો નહીં। અને સાત વ્યસનની અંદરમાં ડૂબેલા આ માણસે પૈસા તો પાણીના ધોધની જેમ વાપરવા માંડ્યા। રાત દિવસ એવા મિત્રો ખબર પડી ગઈ મિત્રોને કે આ શ્રીમંત પરિવારનો નબીરો છે અને પૈસા આપણા માટે ખર્ચી શકે એમ છે, એટલે એવા મસ્કા માર્યા, એવી મીઠી વાતો કરી અને આ સૌભાગ્યચંદ એનાથી ફૂલાઈ ગયો અને પાણીના ધોધની જેમ પિતાજી પૈસા કમાઈને ખૂબ મૂકી ગયેલા હતા, સારા એવા પૈસા એના માટે મૂકીને ગયેલા। પરંતુ પૈસા કમાવાની એનામાં આવડત તો ન હોય અને વરી પાછો આવો આડેધડ ખર્ચો કરી લેવાનો અને પૈસા કમાવાનો એને સમય પણ નહોતો મળતો। વ્યસનમાં ચકચૂર કોણ એને ધંધે રાખે, કોણ એને પૈસા આપે, કોણ એને બિઝનેસ કરાવડાવે। દિવસ રાત તમાકુ, બીડી, સિગરેટ, પાન, મસાલા અને દારૂના વ્યસનની અંદરમાં ચકચૂર, આની પર વિશ્વાસ પણ કોણ કરે, લગ્ન પણ કોણ કરે એની સાથે। અને સૌભાગ્યચંદ એના વ્યસનો પૂરા કરવા માટે દર મહિને પૈસા ખર્ચવા માંડ્યો। હવે ધીરે ધીરે પૈસા ઘટવા માંડ્યા એટલે દાગીના, ઘરની અંદરમાં રહેલી રાજ રચેલી વસ્તુઓ, ઘરમાં રહેલું ફર્નિચર વગેરે દરેક વસ્તુઓ વેચવા માંડ્યો। હવે ઘરની અંદરમાં વેચવા જેવી પણ ખાસ ચીજો રહી નહોતી અને વ્યસન હોય તો એના શરીરની અંદરમાં એવું ધામા નાખેલા હતા, એને એવો બરોબર કબજામાં લીધેલો, આ મોનીય રાજાનો બરોબર આક્રમણ એની ઉપર થયું। વિશ્વમાતાના બધા જ ગુંડાઓને હંફાવા હજી સહેલા, વિશ્વમાતાના બધા જ ગુંડાઓ, પરંતુ આ મોનીય રાજાને હંફાવો સહેલો છે એમાં સૌભાગ્યચંદ પણ ક્યાંથી હંફાવી શકે। અને વ્યસનોએ શરીરને ખતમ કરી નાખેલું હતું, વૈદ્યોએ કહ્યું પણ ખરું કે ભાઈ વ્યસન છોડ અથવા તું મરવાની તૈયારી કરી લે। આજે પણ એવા છે, એવા જૈન પરિવારના દીકરા દીકરીઓને હું ઓળખું છું કે શ્રીમંત પરિવારના દીકરાઓ એટલા બધા વ્યસનમાં ચકચૂર બની ગયા છે, લીવર ફાટવાની અણી ઉપર આવ્યું છે, કિડની ખતમ થઈ ગઈ છે। ડોક્ટર કહે છે હવે એક દારૂનો પેગ તમારા માટે મોતનું આમંત્રણ છે, છતાં પણ દારૂ પીને પડેલા હોય છે ઘરની અંદરમાં આજની તારીખે, પણ વ્યસન છે, મોનીય રાજાની ચુંગાલમાંથી એમ નીકળવું સહેલું નથી હોતું। વૈદ્યોની આ ચીમકીને ગણકાર્યા વગર એની રીતે જિંદગી જીવતો રહ્યો। એક દિવસની વાત છે, રાત્રે દારૂના નશાની અંદરમાં ચકચૂર બની અને સૌભાગ્યચંદ પોરના રસ્તા ઉપરથી પોતાના ઘરની અંદરમાં આવી રહેલો હતો, લથડ ત્યાં ખાતો હતો, ચક્કર આવતા હતા, બેલેન્સ રહેતું નહોતું, ખૂબ ઢીંચીને આવેલો હતો અને મનથી કોઈ જુદી દુનિયાની અંદરમાં એ વિચારતો હતો। ત્યાં સામેથી કોઈ માંચન નામના શેઠ એની જોડે ટકરાઈ પડ્યા, પ્રતિક્રમણ કરી, પોરના ઉપાસેમાંથી પ્રતિક્રમણ કરી, હાથમાં થેલી લઈ અને આ માંચન શેઠ નીકળેલા હતા। હવે એ સમયની વાત છે જે સમયમાં લાઇટો પણ નથી, દીવાના અજવારે કામ ચલાવવાનું હતું અને આ રસ્તાની અંદરમાં આવી રીતે લથડિયા ખાતો સૌભાગ્યચંદ સામેથી ટકરાશે ખબર નહીં, માંચન શેઠ નીચે પડી ગયા, થોડો ગુસ્સો પણ આવ્યો, પરંતુ ઝાંખા અજવારી અંદરમાં જોયું, અરે આ તો સૌભાગ્યચંદ છે, શેઠના હૃદયની અંદરમાંથી પીડા આવી ગઈ, મારા મિત્રનો આ દીકરો, એના પિતાજી રોજ પ્રતિક્રમણ કરનારા, એના પિતાજી રોજ પરમાત્માની પૂજા કરનારા, પ્રવચનોનું શ્રવણ કરનારા, અને આ દીકરો એનો આવો પાક્યો નપાવટ। માંચન શેઠ થોડા બગડ્યા, સૌભાગ્યચંદે એક જોશથી લાફો લગાવી દીધો અને એના કારણે થોડીક એનું ઘેન ઉતરી ગયું, આંખો ચકર વકર કરીને જોવે છે, સૌભાગ્ય તને શરમ નથી આવતી, તારા બાપનું નામ બોલે છે,
આ પોરની અંદરમાં તારા પિતાજી નગરશેઠ તરીકે ગણાતા હતા. બેટા તે આ તારી જિંદગી કરી નાખી. વાણિયાના દીકરાના ઘરમાં આવા સંસ્કાર સોંપતા હશે? ખૂબ સંભળાવે, થોડી ઘણી ખાનદાની તો બચી હતી. આ તારા વ્યસનોએ તારા જીવનને બરબાદ કરી નાખ્યું છે. તું જોતો કરો તારા વ્યસનોના કારણે શું તારી હાલત છે. તું તું આ સમયની અંદરમાં આપણી જૈન પોરની અંદરમાં દારૂ પીને આવે. અને માંજન શેઠે જોયું કે આવી ધમકાવાથી તો આ છોકરો સુધરશે નહીં. અને હું તમને પણ કહું છું આ પ્રવચનો સાંભળનારાને કે આવી કોઈક ઘટના, આના જેવી કોઈક ઘટના દીકરા દીકરી જીવનમાં કરીને ઘરની અંદરમાં આવેલા હોય, ધમકાવીને કે મારીને કે તો તમે સુધારી નહીં શકો, કંઈક અલગ પ્રેમનો રસ્તો પકડવો પડશે. સૌભાગ્ય ચંદે એક વખત તો ધમકાવ્યો પણ જોયું કે આને કે ધમકાવાની પણ અસર નથી. દારૂના નશાવાળાને ધમકાવો કે પ્રેમ આપો શું ફરક પડવાનો છે. બીજા દિવસે સવારે માંચન શેઠ સૌભાગ્યચંદના ઘરે ગયા. થોડોક દારૂનો નશો ઉતરેલો હતો તો ખાનદાન માણસ, અને એને બહુ પ્રેમથી કીધું, દેખ સૌભાગ્ય, આ તમને એટલા માટે બતાવું છું કે સદનિમિત્તો વચ્ચેનો સહવાસ અને સદનિમિત્તોનું રસપૂર્વકનું સેવન, ભલે ઉપાસયની બાજુમાં રહેતો હતો, જૈન પોરમાં રહેતો હતો, દેરાસરની બાજુમાં રહેતો હતો, છતાં પણ વ્યસન શરૂ કર્યા, પણ એનો ફાયદો એ થયો આ નિમિત્તોની વચની અંદરમાં રહેવાના કારણે એક ઇતિહાસ બની ગયો. દેખ સૌભાગ્યચંદ, માંચન શેઠ કહે છે, તારા પિતાનો હું મિત્ર છું એટલે તારા બાપ સમાન ગણાવું છું. બેટા તારી હાલત મારાથી જોવાતી નથી. હવે મને ખબર છે કે ધીરે ધીરે તારી પાસેથી પૈસા પણ ઘટવા મળ્યા છે. કોઈ ચિંતા નહીં કરતો. તારે જો તું એક વર્ષ માટે આ સંપૂર્ણ બધા જ વ્યસનો છોડી દેવા તૈયાર હોય, એક વર્ષ કોઈ પણ વ્યસનોનું સેવન નહીં કરવાનું, તો હું તને એક વર્ષ પછી એ સમયની અંદરમાં રાણી છાપ સિક્કા બહુ વખણાતા હતા, રાણી છાપ સિક્કા એવા હું તને ગણીને રોકડા 1,00,000 રૂપિયા આપવા તૈયાર છું. વિચારી લેજો, કોકના દીકરાને સુધારવા માટે, પોતાના મિત્રના દીકરાને સુધારવા માટે માંચન શેઠ એ સમયના આજથી 125 વર્ષ પહેલાના 1,00,000 રૂપિયા એટલે કદાચ આજના હિસાબે 2-4 કરોડથી પણ વધુ રકમ થઈ જાય. પણ માંચન શેઠ સમજદાર હતા કે આ રીતે તો આ રીતે પણ આ દીકરો સુધરશે તો ખરો. મારો મિત્રનો દીકરો હતો, જૈન પરિવારનો દીકરો હતો, એને કઈ ધમકાવાથી કરવાથી કઈ કામ થવાનું છે નહીં. અને માંચન શેઠે એને કીધું કે દોક બેટા, એક વર્ષ સુધી જો તું કોઈ પણ વ્યસનોનું સેવન નહીં કરે, બધી જ રીતે સુધરી જઈશ, તો હું તને રાણી છાપ 1,00,000 રૂપિયા હું તને આપી દેવા તૈયાર છું. જ્યાં રૂપિયાની વાત આવી, નશો એનો ઉતરી ગયો. સૌભાગ્યચંદ હલ બની ગયો. અત્યંત ભારે નાના ભીડમાં તો જીવતો જ હતો, આર્થિક તંગી પડતી હતી, 1-1 રૂપિયો પણ દુર્લભ હતો, ત્યાં 1,00,000 રૂપિયાની ઓફર, વિચાર તો કરી મૂક્યો. એને ફરી પૂછ્યું, બોલો શેઠજી, આપ મારા પિતાજીના મિત્ર છો બરોબર છે, જો એક વર્ષ આ બધાથી દૂર રહું, પાક્કું ફરીવાર કહો મને આપશો? બેટા તારા બાપના વચનથી કહું છું, તારા પિતાજીના ફોટા ઉપર હાથ મૂકીને કહું કે તું આ વ્યસનોનું જો બંધ કરી લે સેવન કરવાનું, આ વ્યસનોથી મુક્ત રહે 1 વર્ષ સુધી, તો હું તને રાણી છાપ રોકડા 1,00,000 રૂપિયા તને આપી દેવા તૈયાર છું. અને તમને ખબર છે ને, આવા બધા માણસો દારૂડિયા અને આપણા કમ્મેસુરા તો ધમ્મેસુરા પણ બની શકે. ઓલાએ નક્કી કર્યું કે 1,00,000 રૂપિયા મળતા હોય તો કેટલા બધા વ્યસનોનું સેવન થશે, 1 વર્ષ જવા દઈશું. નક્કી કર્યું કે શેઠજી, તમને વચન આપ્યું કે 1 વર્ષ સુધી, તો બેટા હું તારી બધી તપાસ કરીશ, એમ નહીં માનતો, મને જો એકાદ દિવસ પણ ગડબડ લાગી આપણો સોદો ફોગ. અંકલજી, આપ તમે ગમે એટલી તપાસ કરો, હું તમને સૌભાગ્યચંદ વચન આપું છું કે 1 વર્ષ સુધી હવે એક પણ જાતના વ્યસનોનું સેવન નહીં કરું, ખરાબ મિત્રોની પાસે જઈશ નહીં, અને 1,00,000 રૂપિયા જો મળી જતા હોય તો કેટલાક દેવા પણ ચડ્યા છે બધા નીકળી જાય, વળી પાછા વ્યસનોનું સેવન કરવા માટે મળશે, અને 1 વર્ષ તો આમ ચૂટકીમાં નીકળી જવાનું, શું મોટી વાત હશે. ભલે શેઠજી, મને તમારી શરત મંજૂર છે. સૌભાગ્યચંદે હવે વિચાર કર્યો કે આ 1,00,000 રૂપિયા જો મળી શકે એમ છે, અને 1 વર્ષ મારે જો કંટ્રોલ અને સંયમ રાખવો છે, તો પાનના ગલ્લે તો મારો સંયમ નહીં રહે, દારૂના અડ્ડાની અંદરમાં જઈને બેસી જ આ મારો સંયમ તૂટી જવાનો. અને માંચન શેઠ જેવા તેવા નથી, એની નજર, એની બાજ નજર બધે મને ફોલો કરતી રહેવાની છે, એના માણસો એને સમાચાર આપતા રહેવાના છે. હવે આના માટે એક જ રસ્તો છે કે આ બધાને છોડી અને કોઈક સારી જગ્યાની અંદરમાં પહોંચી જાઉં, પણ કોણ એને ઘરમાં રાખે, કયા અંકલ, કઈ માસી, કયા ભાઈ એને પોતાના ઘરની અંદરમાં રાખવા તૈયાર થાય. અને આ બધું વિચારતા વિચારતા સૌભાગ્યચંદે વિચાર્યું
કે જો એક વર્ષ મારે સારી રીતે રહેવું હોય, મારે એવા વાતાવરણમાં રહેવું જોઈએ કે જ્યાં વ્યસનો મને સતાવે નહીં, કોઈ આવી બાબતો મારા સુધી પહોંચે નહીં, ઉલટાની સારી બાબતોના કારણે હું કંટ્રોલ કરી શકું. અને હતો વાણિયાનો દીકરો, વિચારક હતો, ખાલી આ વ્યસનોએ જિંદગી ખતમ કરી નાખી હતી, ખાનદાન તો બીજ અંદરમાં પડેલું હતું. બહુ વિચારના અંતે સૌભાગ્યચંદે વિચાર કર્યો કે મારા જેવા વ્યસનના કીડા માટે આ એક મોટો પડકાર છે, આ મારા માટે મોટી ચેલેન્જ છે. એક વર્ષ સુધી રોજના 10 પેગ દારૂના પીનારો, મારે એક વર્ષ સુધી આ બધાથી દૂર રહેવાનું, આ મિત્રોથી દૂર રહેવાનું, આ પડકારને પૂરો મારે જો ઝીલવો હોય, આ ચેલેન્જ જો મારે ઉઠાવી હોય, તો મારે ઉપાશયમાં જ રહેવાનું રાખવું જોઈએ. એ સિવાય ઉપાશયમાંથી મને આ શક્તિ મળશે, બાકી બીજીથી નહીં મળે, અને કોઈ મને ઘરમાં રાખવા પણ તૈયાર નથી. અને સૌભાગ્યચંદે બીજા દિવસથી રસ્તો આખો બદલી નાખ્યો, ઉપાશયની અંદરમાં જઈ ગુરુ ભગવંતની નિષ્ણા, અને એ સમયનો અમદાવાદના ઉપાશયો આરાધકોથી ભરપૂર સામાયિક પ્રતિક્રમણના નાદ રોજ ચાલે, સ્વાધ્યાયના સંઘના દફો ગાય, પ્રવચનો ચાલે, અવર જવર થાય. અને અમદાવાદની પોરોની અંદરમાં જયારે પાલડી, સિટી લાઇટ, આમલી કે આવા દૂરના વિસ્તારો હતું કે કલ્પના પણ નથી. આ પાલડી વિસ્તાર તો સાબરમતી જેવા તો હજી કરા જ બન્યા પણ નતા, આ ત્યારની વાત કરું છું. અને એ સમયની અંદરમાં સૌભાગ્યચંદે ઉપાશયમાં જઈ અને ગુરુ ભગવતની નિષ્ણા પકડી લીધી. ઉપાશયનું પવિત્ર વાતાવરણ, સરસ મજાના સુંદર સ્વાધ્યાયના ઘોષ, 2-4 દિવસ તો બહુ તકલીફ પડી, માથું ખેંચાય, નસ ખેંચાય, પગ ઠંડા પડી જાય, ક્યારેક ક્યારેક આંચકી આવે, પણ નક્કી એટલે નક્કી કે એક વર્ષ સુધી તો નથી જ કરવું. અને બહુ જાજી પ્રવચનોમાં ગતાગમ ન પડે, પણ બેસે સાંભળે. ઉપાશયમાં આવનારા માણસો વિચાર કરે કે આ દારૂડિયો ઉપાશયની અંદરમાં, પણ દયાવાળા મહાત્મા હતા, કાંઈ વાંધો નહીં, રહેવા દો ને, સુધારવા માટે આવેલો છે. ધીરે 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 પ્રવચનો સાંભળ્યા, સમજ પડવા માંડી, સારા પુસ્તકો વાંચવા માંડ્યા, પરમાત્માની પૂજા કરવા માંડ્યો. લોકોને પણ આશ્ચર્ય થાય કે આ દારૂડિયો સૌભાગ્યચંદ ઉપાશયની અંદરમાં આવે, અને માંચન શેઠ એનું આ પરિવર્તન જોઈને તો એક આશ્ચર્યથી આઘાત પામી ગયા. મારા 1 લાખ રૂપિયા ભલે જતા હોય તો જતા હોય, પણ જો મારા મિત્રના દીકરાની આ જિંદગી બચતી હોય તો આના કરતા મોટી વાત શું છે. એક દેરાસર બનાવું અને એક આવી વ્યક્તિનો ઉદ્ધાર કરું. આજે જો માંચન શેઠ આવા વર્તમાન સમયમાં ખૂબ જરૂરિયાત રહેલા છે. દેરાસર ઉપાશયના ચડાવા બોલી લેવા તૈયાર, લાખો રૂપિયાની કરોડો રૂપિયાની બોલી બોલી, અને પહેલી ધજા, પહેલી પ્રતિષ્ઠા, પહેલી ઉદ્ધારની માર કે છરી પાલી સંઘે 99 આ બધું કરાવવા તૈયાર છે. એ બધું ખોટું નથી કેતો, એ પણ જરૂરી છે, સમજી રાખજો. વાતની ગેરસમજ નહીં કરતા મારી, પણ જયારે કોઈક મહાત્મા ઇશારો કરે કે આ વ્યક્તિના જીવનમાં એનો ઉદ્ધાર કરવા જેવો છે, તમે જેમ જીનાલયનો જીર્ણોદ્ધાર કરો છો, આ એક વ્યક્તિનો જીર્ણોદ્ધાર કરવા જેવો છે. એક શિબિરનું અમે આયોજન કરીએ છીએ, આ શિબિરની અંદરમાં તમારે આટલો લાભ લેવા જેવો છે. આવી શિબિરો દ્વારા કેટલાય આવા દારૂડિયાઓના ઉદ્ધાર થઈ ગયા, અને વર્તમાન સમયની અંદરમાં આવા માંચન શેઠ બહુ કટોકટી છે, આવા શેઠ મળવાની ખૂબ કટોકટી છે. અમે આ ક્ષેત્રમાં છીએ, આ ફિલ્ડમાં છીએ, માટે ખબર પડે છે કે આવા માંચન શેઠની વર્તમાનમાં કેટલી તાતી જરૂરિયાત રહેલી છે. કોણ બીજાના દીકરા માટે એ સમયના આજના તારીખમાં જેના 2-4 કરોડ રૂપિયા કહી શકાય એવા 1 લાખ રૂપિયા રોકડા રાણી છાપ આપવા તૈયાર થાય. અને સૌભાગ્યચંદને તો પછી ધીરે ધીરે મજા પડવા માંડી. પ્રવચન સાંભળે, પ્રેમાળ ગુરુ ભગવંત હતા, સામાયિક કરાવડાયું, સૂત્રો શીખવાડ્યા, કથાઓ કીધી, ઇતિહાસ બતાવતા ગયા, એને એના જેવી વ્યક્તિઓના ઇતિહાસ બતાવ્યા કે કેવા સુધરી ગયા. અને ધીરે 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 સૌભાગ્યચંદને એટલો બધો આનંદ આવવા માંડ્યો, 2-4 મહિનામાં તો પેલી પુરાણી દુનિયા ભૂલી ગયો, આમિલ કરતો થઈ ગયો, બેસના એકાસના કરતો થઈ ગયો, પરમાત્માની પૂજા કરતો થઈ ગયો, રાત દિવસ ઉપાસેમાં ધામા નાખ્યા. કારણ કે ખબર હતી કે જો આ પ્રેમાયશીષમાંથી બહાર નીકળ્યો તો મારા માટે જોખમ છે. સદનિમિત્તોનું રસપૂર્વકનું સેવન અને સદનિમિત્તો વચ્ચેનો સવાસ શું કમાલ કરી બતાવે છે. દૂર રહેવા ગયા, ઉપાસેથી દૂર ગયા, દેરાસરોથી દૂર ગયા, પાઠશાલાઓથી દૂર ગયા, સુપાત દાનથી દૂર ગયા, દૂર ગામની બહાર રહી ગયા, જિંદગીની અંદરમાં બહાર જ રહેવાના, ક્યારે જૈન શાસનમાં અંદર પ્રવેશ નહીં મળવાનો. હજી પણ કહું છું કે સમય હજી છે, હજી પણ તમે એવા એરિયાની અંદરમાં રહો કે જ્યાં બાળકોનો સંસ્કાર મળે. થોડી ઘણી ભીડ, થોડી ઘણી ગરબડ, થોડી ઘણી ગંદકી, થોડી ઘણી કંઈક બીજી અવ્યવસ્થાને ચલાવી લેજો, પણ આ બાળકના બાલિકાઓના જિંદગીને સેફ કરવા માટે વરના વર્તમાન સમયની અંદરમાં બાળકોને કેપ્ચર કરનારા ખૂબ તત્વો ચાલે છે. ભયંકર કક્ષાનું એક ષડયંત્ર ચાલે છે, હિન્દુસ્તાનના યુવા યુવતીઓને ભ્રષ્ટ કરવાનું, પાયમાલ કરવાનું, પતિત કરવાનું.
सौभाग्य चंदो धीरे धीरे छ महीना में तो जाने के आखी दुनिया बदलाई गई, चेहरा ऊपर नूर आ गयु। शावको पण एनी भक्ति करवा माड्या, क्यारे क्यारे कोई जमवा माटे लई जवा माड्या, पण स्वाध्याय सामायिक पतिकमन प्रवचनों नु श्रवण आवरारा महात्माओनी प्रेमार नजर महात्माओनी प्रेमार प्रेरणा ए पछी व्यक्तिगत परिचय महात्माओ स्वाध्याय करावता जाए भणावता जाए अने आम करता करता सदनिमित्तो नु रस पूर्वक नु सेवन वधतु चाल्यु। प्रसन्नता वधी आनंद वध्यो, एने एटलो बधो आनंद आव्यो, एने एम लाग्यु के मारू व्यसनमय क्यां जिंदगी हती अने आ मारी धर्ममय जिंदगी केवी बनी गई। एनी तुलना करवा माड्यो अने एने लाग्यु के जाणे के अत्तर अने गटर जेटलो आ फरक रहेलो छे, क्यां मारू ए गटर जेवू जीवन अने क्यां अत्तर जेवू आ जिंदगी। अने मांचन शेठ पण सौभाग्यनु आ जीवन परिवर्तन जोईने खूब हर्षित बन्या। बराबर एक वर्ष सौभाग्य चंदे पूरु कर्युं, बराबर एक वर्ष पूरु कर्युं, अने एक वर्ष पूरु कर्युं अने मांचन शेठ ए समयनी वात छे, खाली कहेवानी वात नथी, प्रमाणिक शेठ हता। ले बेटा आ लोकड़ा राणी छाप रूपया लाख रूपया, बरोबर वर्ष परिपूर्ण थई गयुं, लेवू तने रूपया आपवा तैयार छू, हवे तारे जे करवू ए कर बेटा, तारू आ परिवर्तन जोईने आनंद थयो, एटली रिक्वेस्ट करू छू के बस आ परिवर्तन जिंदगीनी अंदरमां जाळवी राखजे। तमे नहीं मानो, इतिहास तो हवे सर्जाय छे के एक सदनिमित्तोनुं सेवन, सारा निमित्तोनी वचनी अंदरमां रहेवानो सवास अने एने विथ इंटरेस्ट जो कदाच तमे सेवन करवानी अंदरमां आवे, केवी पायमालना पायमालीना खाईनी अंदरमां गयेली नाव उचकाई अने शिखरे पहोंची गई, जेवा मांचन सेठे सौभाग्य चंदने राणी छाप रोकड़ा लाख रूपयानी थेली जारे एने हाथमां थमावी अने सौभाग्य चंदे हाथ जोड़ीने कीधु के साहेब बस आ पैसा हवे तमारी पासे राखो। पण बेटा आपणे वात थई गयेली हती, ते खरेखर पड़कार उठावी बताव्यो, चैलेंज करी बतावी, तू फरीवार करे न करे एवी आपणी कोई कंडीशन हती नहीं, पण एटली रिक्वेस्ट करू के बस आ जिंदगीने फॉलो करतो रहेजे। अने सौभाग्य चंदे ए कीधु के बस पिताजी मारा पिताजी समान आप मारा पिता समान छो, बस हवे आ जिंदगी ने एकाद वर्ष माटे नहीं हवे कायम माटे फॉलो करवानुं नक्की करेलू छे। अने मांचन शेठनी धरती धूजी गई, सौभाग्य चंदे कीधु के साहेब बस आ तमारा आशीर्वाद थी आटला बधा महात्माओना सहवास थी आ वखते जे महात्मा चातुर्मास पधारेला हता एमनी निशरानी अंदरमां मैं संयम जीवन स्वीकारवानुं नक्की करेलू छे। हवे सौभाग्य चंद व्यसनी नहीं एक जीन शासन नो मुनि बनवा तैयार छे। साहेब तमारा पैसा ने मारे शू करवाना, आखो संसार जारे फगावा तैयार छू, आ पैसा ने शू करवाना। अने मांचन शेठ ना हाथ माथी थेली नीचे पड़ी गई, हाथ धूजवा माड्या, होठ हलवा माड्या, आंख माथी आंसू पड़वा माड्या। बेटा ते एक वर्ष नी तमे आटली बड़ी कमाल करी बतावी, पिताजी आ कमाल तमारी छे, मारा जन्म आपनारा पिताजी तो नता, परंतु ए रातना जे अथड़ाई पड्यो तमारी साथे अने तमे जे थप्पड़ मारीने मने जे समझण आपी अने मारा माटे तमे राणी छाप लोकड़ा लाख रूपया छोड़वा तैयार थई गया अने मने जे उपासेमां जवानी प्रेरणा आपी, बस तमे न होत तो आम आजे सौभाग्यचंद कई नरकनो कीड़ो होत अने कई गटरनी अंदरमां अढळातो होत खबर न पड़त, आजे अत्तरना होजनी अंदरमां स्नान करू छू, तमारा तो पग पूजू एटला ओछा छे। अने मांचन शेठ गड़गड़ बनी गया, चौधार आंसू रड़वा माड्या, बेटा सौभाग्य शू तारे परिवर्तन करी नाख्यू, तू मुनि बनशे, तू एक वक्त तो व्यसनी मुनि बनवानो, दारूडियो तू साधु जीवन नी अंदर मां आवानो, रात दिवस खराब दोस्तो नी साथे रहनारो तू साधु बनी लोकोने सारो उपदेश आपवानो। अने इतिहास कहे छे मांचन शेठे कीधु के बेटा पैसा आपण नक्की कर्यु, ले आ पैसा तारा छे, हवे बेटा आ पैसा थी तारो दीक्षानो महोत्सव हूँ उजवीश। विचारजो आवा मांचन शेठ मले तो आजे केटलाय सौभाग्य चंदो सुधरवा तैयार छे। अने आवा मांचन शेठ दरेक संघोमां छे, दरेक शहेरोनी अंदरमां छे, शुभ निमित्तोनું સેવન કરો, સદ નિમિત્તોના સવાસની અંદર મારો। અને અમદાવાદનો ધન્ય ઇતિહાસ કહે છે કે રોકડા રાણી છાપ એક લાખ રૂપિયાથી જે દીક્ષાનો મહોત્સવ કર્યો, અમદાવાદનું સ્વામી વાત્સલ્ય કર્યું, સૌભાગ્યચંદે દીક્ષા લીધી અને દીક્ષા પછી સૌભાગ્યચંદનું નામ પડ્યું છે મુનિ ભુવન વિજય મહારાજ। અમદાવાદના ઇતિહાસની અંદરમાં લખેલો આ સત્ય પ્રસંગ છે। અને ભુવન વિજયજી વિદ્વાન બની વરી પાછા અમદાવાદની પોરોની અંદરમાં પ્રવચનો આપવા માંડ્યા અને પોતાની જિંદગીની જૂની દાસ્તાન કહેતા હતા। એક માંચન શેઠ પિતા તરીકે એમને જે જિંદગી સુધારી, મારા પિતા મારા ગુરુ મારા માટે ભગવાન તુલ્ય છે, અગર આ માંચન શેઠ ન હોત તો આ ભુવન વિજય સૌભાગ્યચંદ બની દારૂડીઓ બની આજે કોઈ નરકની ગટરની અંદરમાં પહોંચી ગયેલો હોત। અને ઇતિહાસ જ્યારે કે લોકોની આંખમાંથી ઓર આંસુ આવે, કેટલાય જીવોનું પરિવર્તન કરી
અને ભુવન વિજયજી અમદાવાદની અંદરમાં કાળ ધર્મ પામી ગયા. ધન્ય હોજો એ સૌભાગ્ય ચંદને, ધન્ય હોજો એ માંચલ શેઠને, ધન્ય હોજો એ ભુવન વિજયજીને, ધન્ય હોજો એને પ્રતિબોધ કરનારા મુનિ ભગવંતોને, ધન્ય હોજો એ ઉપાસેના શાવકોને કે આવા દારૂડિયાને પણ ઉપાસેની અંદરમાં રાખવા દીધો. આ કથા એટલા માટે બતાવવાનું મન થયું કે સદનિમિત્તો વચ્ચેનો સહવાસ અને સદનિમિત્તોનું રસપૂર્વકનું સેવન જીવનમાં શું કમાલ કરી બતાવે છે. આ અમદાવાદનો ઇતિહાસનો પ્રસંગ, આવા તો કેટલાય પ્રસંગો છે મારી પાસે, પણ એક દિન ગદગદ કરી બતાવે, હૃદયની અંદરમાં એક ભાવ વિભોળતા ઉભી કરી બતાવે. દૂર કદાચ રહેવા જવાનું મન થાય તો આપણને અડકાવી નાખે એવો આ સત્ય પ્રસંગ છે, જે તમારા મિત્રો, તમારા સ્વજનો, તમારા સંબંધીઓ અમદાવાદમાં, સુરતમાં, મદ્રાસમાં, બેંગ્લોરની અંદરમાં કે કોઈ પણ બડી સિટીની અંદરમાં દૂર રહેવા માટે ગયા હોય, જવા તૈયાર હોય, એને આજનું પ્રવચન ખાસ ફોરવર્ડ કરજો કે એકવાર આ પ્રવચન સાંભળી લો. સદનિમિત્તોની તાકાત, સદનિમિત્તોનું રસપૂર્વકનું સેવન કેવી કમાલ કરી બતાવે છે, મોનીયના ચુંગાલમાંથી કેવા બહાર કાઢી લે છે. આવા માંચલ શેઠ જો મળી જાય તો હજારો સૌભાગ્યચંદ સુધરવા તૈયાર છે. ચલો એ અંગેની બીજી વિશેષ વાત આવતીકાલે. આપણે એ વિચારવું છે કે આ સિવાયના બીજા પરમાત્માએ જે ચાર ઉપાય બતાવ્યા છે એકેન્દ્રિયની ગતિની અંદરમાં જવાના, કયા કારણે પંચેન્દ્રિયમાંથી જીવ એકેન્દ્રિયની અંદરમાં જાય છે, એ અંગેની વાત આપણે આવતીકાલે કરીશું. એ જ મંગલ કામના મંગલ ભાવના. જીનાગના વિરુદ્ધ કાંઈ પણ બોલાયું હોય તો મિચ્છામી દુક્કડમ.